જય શ્રી કૃષ્ણ. પુષ્ટિપંથ ચેનલમાં આપ સૌ ભગવદીય વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. હવે જો જ્યારે પણ શ્રાવણ માસ આવે અને તેમાંય ખાસ કરીને શ્રાવણ સુદ પાંચમ એટલે કે નાગપંચમીનો દિવસ આવે, સાચી વાત. એટલે સામાન્ય રીતે લોકો શિવજી કે નાગ દેવતાને દૂધ અર્પણ કરવાની લૌકિક પરંપરાઓને જ યાદ કરતા હોય છે, બરાબર ને? બિલકુલ. લૌકિક જગતમાં તો એ જ પ્રચલિત છે. હા, પણ જો હું એમ કહું કે આપણા પુષ્ટિ માર્ગમાં આ દિવસ કોઈ લૌકિક સર્પ પૂજાનો નથી, પણ સાક્ષાત શ્રી નાથજીના એક એવા અલૌકિક શ્રી અંગના પ્રાગટ્યનો છે, જેણે આખા ગિરિરાજજીને ઉચક્યો હતો. તો અરે વાહ, આ એકદમ સચોટ વાત કરી તમે. આજના ઊંડાણપૂર્વકના સત્સંગમાં આપણો હેતુ એ જ છે કે આપણે શ્રીનાથજીના ઉર્ધ્વ બાહુના પ્રથમ દર્શનના રહસ્યને સમજીએ. જી, અને સાથે માતા યશોદાના વાત્સલ્ય ભાવની લીલા પણ જોઈશું. બિલકુલ. અને આપણા ઘરમાં બિરાજતા ઠાકોરજી માટે નાગપંચમીના સાચા પુષ્ટિમાર્ગીય સેવાક્રમને પણ જાણીશું. ચાલો આ અલૌકિક વિષયની ઊંડાઈમાં જઈએ. હા, ચોક્કસ. આપણે ઘણીવાર સામાન્ય દેખાદેખીમાં આપણા માર્ગનો મૂળ સિદ્ધાંત ભૂલી જઈએ છીએ. આ ખૂબ જ સુંદર અને જરૂરી શરૂઆત છે. પુષ્ટિમાર્ગી ઉત્સવ પ્રણાલિકામાં નાગપંચમીનો દિવસ કોઈ સામાન્ય તહેવાર નથી, પણ તે આપણા અસ્તિત્વ અને આશ્રય સાથે જોડાયેલો એક ઐતિહાસિક દિવસ છે. અચ્છા, એટલે આનો ઇતિહાસ ઘણો જૂનો છે. હા, જો આપણે વ્રજના ઇતિહાસ તરફ જઈએ તો સંવત 1465માં બરાબર આ જ નાગપંચમીના દિવસે શ્રી ગિરિરાજજીની કંદરામાંથી શ્રીજી બાવાનું પ્રાગટ્ય શરૂ થયું હતું. પણ અહીં એક મોટું આશ્ચર્ય છે. પ્રભુનું સંપૂર્ણ સ્વરૂપ એકસાથે પ્રગટ નહોતું થયું. ગિરિરાજજીની એ પવિત્ર કંદરામાંથી શ્રીજી બાબાએ સૌપ્રથમ માત્ર પોતાના ડાબા હાથ અર્થાત ઊર્ધ્વબાહુના જ દર્શન વ્રજવાસીઓને આપ્યા હતા. જરા ઊભા રહો, આ એક બહુ મોટો પ્રશ્ન ઊભો કરે છે. શું પ્રશ્ન? જો સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ પ્રગટ થઈ રહ્યા હોય તો માત્ર ડાબો હાથ જ કેમ? મારો કહેવાનો અર્થ એ છે કે પ્રભુ સર્વશક્તિમાન છે, તો પછી શા માટે તેમણે સીધું જ સંપૂર્ણ સ્વરૂપ પ્રગટ ન કર્યું? આ જ તો પુષ્ટિમાર્ગની ગહનતા છે. ચાલો આને એકદમ સરળ રીતે સમજીએ. કલ્પના કરો કે તમે ઘોર અંધકારમાં બેઠા છો. હા, બરાબર. અને અચાનક કોઈ તમારી આંખ સામે હજારો વોલ્ટનો પ્રકાશ ફેંકે તો શું થશે? અરે, આંખો અંજાઈ જશે. આપણે એ તેજ સહન નહીં કરી શકીએ. બિલકુલ. પૂર્ણ પુરુષોત્તમનું તેજ પણ એવું જ અનંત છે. જો પ્રભુ સીધા જ પોતાના સંપૂર્ણ સ્વરૂપ સાથે પ્રગટ થઈ ગયા હોત તો સામાન્ય જીવો એ અલૌકિક તેજને સહન ન કરી શક્યા હોત. ઓહ, એટલે પ્રભુએ ધીમે ધીમે... હા, પ્રભુ જીવો પર કૃપા કરવા માંગતા હતા. તેથી તેમણે ક્રમશઃ પ્રાગટ્ય કર્યો, જેથી વ્રજભક્તો અને જીવો એ અલૌકિક સ્વરૂપના તેજ અને ભાવને ધીમે ધીમે પોતાના હૃદયમાં સમાવી શકે. અચ્છા, આ તો જાણે સૂર્યોદય જેવું થયું કહેવાય. સૂર્યોદય જેવું? હા, વહેલી સવારે સૂર્યોદય એકદમ ઝળહળતો નથી થતો. પહેલા આકાશમાં માત્ર આછો ઉજાસ ફેલાય છે અને એક નાનકડું કિરણ દેખાય છે, અને પછી ધીમે ધીમે આખું જગત પ્રકાશિત થાય છે. આ રીતે આંખો પ્રકાશથી તેવાઈ જાય છે, બરાબર ને? બિલકુલ. સચોટ ઉદાહરણ આપ્યું તમે. અને આ પ્રાગટ્યની લીલા પણ કેટલી અદ્ભુત હતી. હા, પેલી ગાયવાળી કથા ને? જી. આપણને સૌને એ કથા યાદ જ હશે કે કેવી રીતે સદુપાંડે નામના વ્રજવાસીની ગાય રોજ ગિરિરાજજી પર જતી હતી. હા, મેં સાંભળ્યું છે કે એ ગાય કોઈ સામાન્ય ગાય નથી. ના, જરાય નહીં. તે રોજ એક નિયત સમયે કંદરા પાસે જઈને ઊભી રહેતી અને ત્યાં એ દિવ્ય ભુજા એટલે કે પ્રભુના ઊર્ધ્વબાહુ પાસે તેના આંચળમાંથી સ્વયં દૂધની ધારા વહેવા લાગતી. અરે વાહ! એટલે આ દૂધનો ભોગ પ્રભુ સ્વયં આરોગતા હતા? હા, બિલકુલ. આ કોઈ સાધારણ ઘટના નહોતી, પણ પ્રભુની જીવો પ્રત્યેની ઉત્કૃષ્ટ કૃપાની શરૂઆત હતી. તેથી જ પુષ્ટિમાર્ગમાં આપણે આ દિવસને માત્ર લૌકિક નાગપંચમી તરીકે નથી જોતા. સાચી વાત. આપણે તેને નાગપંચમીના દિવસે શ્રીનાથજીનો ડાબો હાથ પ્રથમ પ્રગટ થયો એ મહાત્મ્ય સાથે ઉજવીએ છીએ. આ કથા સાંભળીને તો રૂવાણા ઊભા થઈ જાય છે. પણ મને હજુ એક મૂંઝવણ છે. બોલો ને. સમજી શકાય છે કે પ્રભુએ ધીમે ધીમે દર્શન આપ્યા, પણ ડાબો હાથ જ કેમ? જમણો હાથ કેમ નહીં? અથવા ચરણારવિંદ કેમ નહીં? આ બહુ સરસ વિચાર છે. હા, એટલે આ ઊંચા થયેલા ડાબા હાથનું કોઈ ખાસ પ્રતીક છે ખરું? આ પ્રશ્ન આપણને સીધા પુષ્ટિમાર્ગના હાર્દમાં લઈ જાય છે. આ ઊર્ધ્વબાહુ માત્ર પ્રભુના શ્રી અંગનો એક ભાગ નથી,
પરંતુ તે ગોવર્ધન લીલાની એક જીવંત અને અનવિરત સ્મૃતિ છે. ગોવર્ધન લીલા એટલે જ્યારે પ્રભુએ ગિરિરાજજી ધારણ કર્યા હતા એ. હા, જરા યાદ કરો એ લીલા વખતે શું થયું હતું. જ્યારે ઇન્દ્રનો કોપ થયો અને મુશળધાર વરસાદ પડવા લાગ્યો ત્યારે શ્રીકૃષ્ણે વ્રજવાસીઓના રક્ષણ માટે પોતાના ડાબા હાથની ટચલી આંગળી પર શ્રી ગિરિરાજજીને ધારણ કર્યા હતા. હા, 7 દિવસ સુધી પ્રભુએ ગિરિરાજજી ધારણ કર્યા હતા. બરાબર. એ સમયે પ્રભુનો હાથ જે રીતે ઊંચો રહ્યો હતો, બરાબર તે જ મુદ્રા આપણને શ્રીનાથજીના સ્વરૂપમાં જોવા મળે છે. અરે હા, આ તો મેં ક્યારેય વિચાર્યું જ નહોતું. આ માત્ર કોઈ જૂની કથા નથી. આ ઊંચો થયેલો હાથ વર્તમાનમાં પણ એક અત્યંત શક્તિશાળી સંદેશ આપી રહ્યો છે. આશ્રયનો સંદેશ. આશ્રય એટલે શરણાગતિ? હા, બિલકુલ. તો શું આ દર્શન વૈષ્ણવને એ યાદ અપાવવા માટે છે કે ડરવાની જરૂર નથી? જી. આપણે જ્યારે પણ હવેલીમાં પ્રભુના આ સ્વરૂપના દર્શન કરીએ છીએ ત્યારે પ્રભુનો એ ઊંચો થયેલો હાથ જાણે આપણને કહી રહ્યો છે કે હે જીવ, તું સંસારના કોઈ પણ દુઃખ કે ભયથી ડરતો નહીં. મારો આશ્રય તારી પર છે. શું આ જ ભાવ છે? હા, પણ ચાલો આ આશ્રય શબ્દને થોડો વધુ ઊંડાણથી સમજીએ. લૌકિક દુનિયામાં આપણે ઘણા પ્રકારના આશ્રય એટલે કે સહારો શોધીએ છીએ. હા, એટલે કે પૈસાનો સહારો કે પછી સત્તાનો સહારો. ડોક્ટરનો સહારો પણ આ બધા જ આશ્રયો નાશવંત છે. ગમે ત્યારે તૂટી શકે છે. સાચી વાત છે. એ તો ક્યારે પણ જઈ શકે. પુષ્ટિ માર્ગમાં દૃઢ ઇન ચરણન કેરો ભરોસો એ જ મુખ્ય આધાર છે. જ્યારે પ્રભુએ પોતાનો ઉર્ધ્વબાહુ સૌથી પહેલા પ્રગટ કર્યો ત્યારે તેમણે જીવોને એક સ્પષ્ટ ખાતરી આપી કે સર્વોચ્ચ અને શાશ્વત રક્ષણ માત્ર મારું જ છે. હા, એટલે આ કોઈ એવી કથા નથી કે જ્યાં આપણે લૌકિક ભયથી બચવા માટે પૂજા કરીએ છીએ? ના, બિલકુલ નહીં. આ તો સાક્ષાત શ્રીનાથજીના શરણમાં સંપૂર્ણ સમર્પણ કરવાની વાત છે. વાહ! તો આનો અર્થ એ થયો કે શ્રીનાથજીનો ઉર્ધ્વ બાહુ એ આપણા માટે એક અલૌકિક સુરક્ષા કવચ છે? 100%. પણ આ વાત સાંભળવામાં જેટલી સરળ લાગે છે, વ્યવહારમાં એટલી જ અઘરી છે. એવું કેમ? આપણે બધી વાતો કરીએ છીએ સંપૂર્ણ આશ્રયની, પણ જ્યારે જીવનમાં કોઈ નાનકડી મુશ્કેલી આવે ત્યારે આપણે તરત જ ગભરાઈ જઈએ છીએ અને 10 અલગ-અલગ જગ્યાએ દોડવા લાગીએ છીએ. એ મનુષ્ય સ્વભાવ છે. હા, આ ડર અને લૌકિક આશ્રયની માનસિકતા છોડવી બહુ કઠિન છે અને કદાચ એટલે જ આપણી આજની ચર્ચાનો બીજો ભાગ આની સાથે બહુ સરસ રીતે જોડાય છે. માતા યશોદાની લીલા. બરાબર. મેં સાંભળ્યું છે કે આ દિવસે માતા યશોદાએ પણ એક વ્રત કર્યું હતું. જી. અને આ પ્રસંગ પુષ્ટિમાર્ગના એક બહુ જ ગહેન સિદ્ધાંત તરફ દોરી જાય છે. આ કથા સારસ્વત કલ્પની છે. જ્યારે નંદ મહોત્સવ પછી માતા યશોદા પોતાના વહાલા લાલાને રમાડી રહ્યા હતા. માફ કરજો, હું તમને વચ્ચે અટકાવું છું, પણ આ સારસ્વત કલ્પ એટલે શું? આ શબ્દ ઘણીવાર સાંભળવા મળે છે, પણ તેનો ચોક્કસ અર્થ સમજવો મુશ્કેલ છે. ચોક્કસ. ચાલો તેને સમજીએ. હિન્દુ શાસ્ત્રો અને કાળગણના મુજબ સમયને અલગ-અલગ કલ્પમાં વહેંચવામાં આવ્યો છે. અચ્છા. જેમ આપણે વર્ષો અને સદીઓ ગણીએ છીએ, તેમ બ્રહ્માંડના સમયચક્રમાં કલ્પો હોય છે. શ્રીમદ ભાગવતમાં ભગવાનની જે લીલાઓનું વર્ણન છે તે અલગ-અલગ કલ્પોમાં થયેલી લીલાઓ છે. ઓહ, સમજાયું. આપણે અત્યારે જે લીલાની વાત કરી રહ્યા છીએ તે સારસ્વત કલ્પમાં બનેલી ઘટના છે. બરાબર. તો એ સમય શું થયું હતું? એ સમયે લૌકિક જગતમાં બહેનો પોતાના ભાઈના રક્ષણ માટે નાગપંચમીનું વ્રત કરતી હતી. તે જ લૌકિક રીત મુજબ માતા યશોદાએ પણ પોતાના ભાઈના રક્ષણ માટે મીઠા વગરનું અલૂણું વ્રત રાખ્યું હતું. પણ આ તો બહુ જ સ્વાભાવિક છે. એક બહેન પોતાના ભાઈના લાંબા આયુષ્ય અને રક્ષણ માટે વ્રત કરે, એમાં તો વાત્સલ્ય અને પ્રેમ દેખાય છે. હા, લૌકિક દૃષ્ટિએ તો એવું જ લાગે. લૌકિક દ્રષ્ટિએ આ એકદમ પવિત્ર ભાવ છે. તો પછી આમાં વાંધો શું છે? મેં સાંભળ્યું છે કે પુષ્ટિમાર્ગમાં આને અન્યાશ્રય દોષ કહેવાય છે. જી બિલકુલ. મને ખરેખર સમજાતું નથી કે એક બહેનનો પ્રેમ દોષ એટલે કે ભૂલ કેવી રીતે હોઈ શકે. આ થોડું કઠોર નથી લાગતું? આ પ્રશ્ન ખરેખર બહુ વ્યાજબી છે અને લૌકિક દ્રષ્ટિએ જોતા આપણને એ કઠોર જ લાગે. પણ પુષ્ટિમાર્ગ એ સાધારણ લૌકિક ધર્મ નથી, તે શુદ્ધ અને અનન્ય પ્રેમનો માર્ગ છે. ચાલો આ અન્યાશ્રયને થોડું મનોવૈજ્ઞાનિક રીતે સમજીએ. મનુષ્યનો સ્વભાવ છે કે ડરને કારણે તે એકથી વધુ વિકલ્પો શોધે છે. હા,
આપણે વિચારીએ છીએ કે જો એક જગ્યાએથી રક્ષણ નહીં મળે તો હું બીજા દેવતા પાસે જઈશ. બરાબર. આને આપણે લૌકિક ભાષામાં બેકઅપ પ્લાન કહીએ છીએ. હા, બેકઅપ પ્લાન. હવે વિચારો, સાક્ષાત અખિલ બ્રહ્માંડનો નાયક જે સર્વશક્તિમાન છે તે તમારા આંગણામાં પુત્ર રૂપે રમી રહ્યો છે. તેમ છતાં તમારા ભાઈના રક્ષણ માટે તમે કોઈ અન્ય દેવતા જેમ કે નાગ દેવતાનું શરણ લો છો. હા, એ તો છે. આનો અર્થ શું થયો? આનો અર્થ એ થયો કે તમને પૂર્ણ પુરુષોત્તમની શક્તિ પર સંપૂર્ણ ભરોસો નથી. ઓહ, હવે મને સમજાયું. એટલે કે જ્યારે સર્વોચ્ચ શક્તિ આપણી સાથે છે ત્યારે અન્ય કોઈની પાસે ફળની આશા રાખવી એ પ્રભુના સામર્થ્યનું જાણે કે અપમાન છે. એકદમ સાચું પકડ્યું તમે. આ કોઈ ઈર્ષ્યાની વાત નથી, પણ આ ભક્તિની શુદ્ધતાની વાત છે. ભક્તિમાં કોઈ બેકઅપ પ્લાન ન હોઈ શકે, બરાબર ને? હા, પ્રભુ સિવાય અન્ય કોઈની પણ પાસે માંગવું એ પુષ્ટિમાર્ગીય ભક્તિમાં બાધક છે અને તેને જ અન્યાશ્રય દોષ કહેવાય છે. માતા યશોદાએ ભલે લૌકિક અને નિખાલસ ભાવથી વ્રત કર્યું હોય, પણ સિદ્ધાંતની દ્રષ્ટિએ આ એક અન્યાશ્રય દોષ બની રહ્યો હતો. પણ ઠાકોરજી તો બહુ જ દયાળુ છે ને? હા, પરંતુ હવે અહીં પ્રભુની કૃપા જુઓ. પ્રભુને લાગ્યું કે મારી માતા આવા આધ્યાત્મિક દોષમાં ન પડવી જોઈએ. તો પ્રભુએ તેમને બચાવવા માટે એક અત્યંત સુંદર લીલા કરી. અરે વાહ! આ લીલા વિશે મેં સાંભળ્યું છે અને તે ખરેખર અદ્ભુત છે. યશોદાજીએ પોતાના વ્રત માટે જે ગળી સામગ્રી સિદ્ધ કરી હતી, જેમ કે થૂલી અને ખીર. હા, એ બધી જ સામગ્રી પ્રભુએ પોતે જ આરોગી લીધી. એટલે કે વ્રતનો પ્રસાદ જ પ્રભુએ આરોગી લીધો, જેથી વ્રત પૂરું જ ન થઈ શકે અને માતા અન્યાશ્રય દોષમાંથી બચી જાય. પ્રભુ કેટલા કૃપાળુ છે. બિલકુલ. પ્રભુ માત્ર ભક્તોનું લૌકિક રક્ષણ જ નથી કરતા, પણ આપણા આત્મા પર લાગેલા દોષોનું પણ જાતે જ નિવારણ કરે છે. સાચી વાત છે. ભક્તના માર્ગમાં આવતા દોષોને દૂર કરવા પ્રભુ સ્વયં સામે ચાલીને લીલા કરે છે. જી. આ પ્રસંગ પરથી સ્પષ્ટ થાય છે કે પુષ્ટિ માર્ગમાં પ્રભુ અને ભક્ત વચ્ચેનો સંબંધ કોઈ કઠોર નિયમોનો નથી, પણ શુદ્ધ વાત્સલ્ય અને કૃપાનો છે. હા, અને આ જ કારણ છે કે પુષ્ટિ માર્ગમાં નાગપંચમીના ઉત્સવનો રંગ એકદમ અલગ છે. હા, અહીં ભય નથી, પણ પ્રભુની કૃપાનો આનંદ છે. સાવ સાચી વાત. હવે આ બધી ઐતિહાસિક અને ભાવનાત્મક વાતોને જો આપણે આપણા આજના સેવાક્રમ સાથે જોડીએ તો તે સમજવું બહુ રસપ્રદ રહેશે. હા, હવેલીમાં અને ઘરમાં સેવાક્રમ કેવો હોય છે? જો આપણે હવેલીની પરંપરા જોઈએ તો ત્યાં કોઈ લૌકિક નાગદેવતાની અલગ પૂજા થતી જ નથી. અચ્છા. હવેલીનો આખો સેવાક્રમ પ્રભુના શ્રી અંગના સુખ અને ઋતુના ભાવ પર આધારિત હોય છે. આ દિવસે પ્રભુને વિશેષ શૃંગારમાં કોયલી રંગનો એટલે કે નીલાંબર પીછોડો ધરાવવામાં આવે છે. અને બીજું કઈ વિશેષ ધરાવાય છે? હા, આ ઉપરાંત પ્રભુને નાગફણીનો કટરો પણ ધરાય છે. અને ભોગની વાત કરીએ તો માતા યશોદાના એ જ વાત્સલ્ય ભાવથી પ્રભુને ગળી સામગ્રીનો ભોગ ધરાય છે, જેમાં સેવની ખીર, પુઆ અને થૂલી મુખ્ય છે. મને અહીં એક પ્રશ્ન થાય છે. હા, પૂછો ને. આ નીલાંબર પીછોડો જ કેમ? શ્રાવણ માસમાં આ ચોક્કસ રંગનો શૃંગાર ધરાવવા પાછળનો ભાવ શું છે? બહુ સુંદર પ્રશ્ન છે. શ્રાવણ માસ એટલે વર્ષાઋતુ. આકાશમાં ઘનઘોર વાદળ ઘેરાયેલા હોય છે. પ્રભુનો શ્રીઅંગનો વર્ણ પણ શ્યામ છે. શ્યામ સ્વરૂપ. આ કોયલી રંગ એ વર્ષાઋતુના વાદળોના રંગને મળતો આવે છે. આ શૃંગાર દ્વારા પ્રભુને ઋતુને અનુકૂળ સુખ પહોંચાડવાનો ભાવ છે. પુષ્ટિમાર્ગમાં દરેક શૃંગાર પાછળ પ્રકૃતિ અને પ્રભુના ઐક્યનો ભાવ રહેલો હોય છે. વાહ, કેટલી સૂક્ષ્મ વિચારધારા છે. અને જો આપણે આપણા ઘરમાં બિરાજતા ઠાકુરજીની સેવાની વાત કરીએ તો આપણે આ દિવસે શું ધ્યાન રાખવું જોઈએ? હા, આ ઘણા વૈષ્ણવોનો પ્રશ્ન હોય છે. ઘણા વૈષ્ણવોને એવી મૂંઝવણ થતી હોય છે કે આજે નાગપંચમી છે તો આપણે લૌકિક રીતે કોઈ વિશેષ પૂજા ઘરમાં કરવી જોઈએ કે કેમ? જે વૈષ્ણવોના ઘરમાં પ્રભુ બિરાજતા હોય તેમના માટે એક બહુ જ સ્પષ્ટ નિયમ છે કે આપણી નિત્ય સેવા જ સર્વોપરી છે. એટલે મંગળા, શૃંગાર, રાજભોગ એ બધું જ ને? હા, આપણે જે નિયમિત સેવા કરીએ છીએ એ જ ક્રમમાં ભાવથી પ્રભુને લાડ લડાવવાના છે. ઘરમાં કોઈ નવી લૌકિક વિધિ કે સર્પ પૂજા કરવાની બિલકુલ જરૂર નથી. એટલે લૌકિક દેખાદેખીમાં આવવાની જરૂર નથી. બિલકુલ નહીં.
આપણે જોયું છે કે લોકો ઘણીવાર લૌકિક દેખાદેખીમાં આવી જઈએ છીએ અને ઘરમાં સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ સ્વરૂપ બિરાજતા હોવા છતાં અન્ય ઉપાસના કરવા લાગીએ છીએ. આ સ્પષ્ટ અન્યાશ્રય છે અને તે પુષ્ટિમાર્ગમાં વર્જિત છે. અને મને યાદ છે કે આજના દિવસનો એક બહુ જ ખાસ અને કડક નિયમ છે જે દરેક વૈષ્ણવ પરિવારે જાણવો જોઈએ. કયો નિયમ? નાગપંચમીના દિવસે ચપ્પુ કે છરીનો ઉપયોગ કરીને શાકભાજી સુધારવાનો સખત નિષેધ છે. ઘણા લોકોને આ વાત થોડી અજીબ લાગે. હા, લોકોને એવું થાય. તેઓ વિચારે કે શાક સુધારવાને અને નાગપંચમીને શું લેવા દેવા? શું આ કોઈ અંધશ્રદ્ધા છે? ના, બિલકુલ નહીં. પુષ્ટિમાર્ગમાં કોઈ અંધશ્રદ્ધા નથી. દરેક નિયમ પાછળ સેવાનો સૂક્ષ્મ ભાવ છે. આ નિયમ પાછળ અત્યંત સૂક્ષ્મ અહિંસા અને પ્રભુ પ્રત્યેનો સુકોમળ ભાવ રહેલો છે. ઓહ, એટલે અહિંસાનો ભાવ. હા, છરી કે શસ્ત્રનો ઉપયોગ એ ઉગ્રતાનું પ્રતીક છે. આજના દિવસે જ્યારે પ્રભુનો વાત્સલ્ય અને કૃપાનો ભાવ પ્રબળ હોય છે ત્યારે સેવામાં કોઈ પણ પ્રકારની ઉગ્રતા ન આવવી જોઈએ. સાચી વાત છે. વળી ચોમાસાના સમયે શાકભાજીમાં નાના જીવો હોવાની સંભાવના વધુ હોય છે. પ્રભુ માટે સિદ્ધ થતી સામગ્રીમાં સહેજ પણ હિંસા કે દોષ ન આવે અને પ્રભુને જરા પણ શ્રમ ન પહોંચે તેનું ધ્યાન રખાય છે. હા, એટલે જ આપણે આટલું ધ્યાન રાખીએ છીએ. તેથી જ આગલા દિવસે જ શાક સુધારી લેવાનો ક્રમ છે. અથવા તો એવા શાકનો ઉપયોગ કરવો જે હાથેથી સરળતાથી તોડી શકાય. આ નાની નાની બાબતો જ તો પુષ્ટિમાર્ગની ખરી સુંદરતા છે. આપણે પ્રભુને સહેજ પણ શ્રમ ન પડે તેની કેટલી ચિંતા કરીએ છીએ. હા, બિલકુલ. અને હા, વ્રતની વાત કરીએ તો ઘણી વૈષ્ણવ બહેનો આજે પણ નાગપંચમીના દિવસે મીઠા વગરનું અલુણા વ્રત કરે છે. પણ હવે સમજાય છે કે તેમનો ભાવ એ નથી કે તેઓ કોઈ નાગદેવતા પાસેથી ફળ માંગી રહી છે. સાચો ભાવ સમજવો જ જરૂરી છે. તેમનો શુદ્ધ ભાવ એ છે કે તેઓ માતા યશોદાજીના એ વાત્સલ્ય ભાવમાં સહભાગી થઈ રહી છે. તેઓ વ્રત કરીને પ્રભુએ આરોગેલો મીઠો પ્રસાદ જ ગ્રહણ કરે છે. આ એક આધ્યાત્મિક અનુસંધાન છે. એકદમ બરાબર. પણ આ ઉપરાંત ઘણા ઘરોમાં એક લૌકિક પરંપરા જોવા મળે છે કે ઘરના મુખ્ય દરવાજા પાસે ઘેરુથી નાગદેવતાનું ચિત્ર દોરવામાં આવે છે અને ત્યાં કાચું દૂધ, જળ અને શેકેલા ચણા મૂકવામાં આવે છે. આનું શું? હા, આવું જોવા મળે છે. શું આ પુષ્ટિમાર્ગીય સિદ્ધાંતની વિરુદ્ધ નથી? આ બહુ જ બારીક ભેદ સમજવા જેવો છે. હા, આ પરંપરા જોવા મળે છે, પણ વૈષ્ણવોએ તેનો સાચો ભાવ સમજવો ખૂબ જરૂરી છે. તો સાચો ભાવ શું છે? જ્યારે આપણે ઘરના દરવાજે એ ચિત્ર દોરીએ છીએ ત્યારે આપણે કોઈ સ્વતંત્ર દેવતાની ભયથી પૂજા નથી કરી રહ્યા. આપણો ભાવ એ હોવો જોઈએ કે શેષનાગજી એ પ્રભુના પરમ ભક્ત અને અવિરત સેવક છે. અચ્છા, એટલે સેવક તરીકે છે. હા, તેઓ ક્ષીરસાગરમાં પ્રભુની શૈયા બનીને અને ક્યારેક પ્રભુ પર છત્ર બનીને સતત સેવા કરે છે. આપણે શેષનાગજીને કોઈ ઈશ્વર તરીકે નહીં પણ પ્રભુના એક ઉત્તમ સેવક તરીકે વંદન કરીએ છીએ. આ વંદન ભક્ત પ્રત્યેનો આદર છે. બિલકુલ. કોઈ ફળની અપેક્ષા સાથેની પૂજા નથી. આપણું સર્વોચ્ચ શરણ અને આશ્રય તો માત્ર ને માત્ર ઠાકોરજીના ચરણારવિંદમાં જ રહેવો જોઈએ. અદ્ભુત. ખરેખર આ આખો સત્સંગ આપણને એ જ સમજાવે છે કે આપણા પુષ્ટિ માર્ગમાં દરેક ઉત્સવ અને દરેક દિવસ પાછળ કેટલો ગહન અને દિવ્ય ભાવ છુપાયેલો છે. સાવ સાચી વાત છે. તો વૈષ્ણવો, હવે જ્યારે પણ આપણે નાગપંચમી પર શ્રીનાથજીના ઉર્વબાહુના દર્શન કરીએ ત્યારે માત્ર તેમના એક હાથના દર્શન તરીકે જ તેને ન જોતા. જી. તેને ગોવર્ધનધારી પ્રભુના અતૂટ અને શાશ્વત આશ્રયરૂપ સ્વરૂપ તરીકે જોજો. દર્શન કરતી વખતે હૃદયમાં એક જ ભાવ રાખવાનો છે કે હે શ્રીનાથજી, જેમ તમે ગિરિરાજજી ધારણ કરીને વ્રજવાસીઓનું રક્ષણ કર્યું, તેમને નિર્ભય કર્યા, તેમ મારા જીવનમાં પણ તમારો આશ્રય ક્યારેય ન છૂટે, મને ક્યારેય લૌકિક આશ્રય લેવાની ઈચ્છા ન થાય. ખૂબ જ સુંદર ભાવ છે આ. આજની આ ઊંડાણપૂર્વકની ચર્ચા પછી હું આપ સૌને એક પ્રશ્ન પૂછીને આ સત્સંગને વિરામ આપવા માંગુ છું. જરા એકાંતમાં શાંતિથી વિચારજો. શું આપણે ખરેખર આપણી રોજબરોજની સેવામાં અને આપણા રોજિંદા જીવનમાં પ્રભુના આ આશ્રયનો ભાવ, આ નિર્ભયતા અનુભવીએ છીએ ખરા? કે પછી હજુ પણ નાની નાની મુશ્કેલીઓમાં આપણો ભરોસો ડગમગી જાય છે? આ વિચારવા જેવો પ્રશ્ન છે. આ પુષ્ટિપંથ વિડિયો દ્વારા મારો આ એક નાનકડો નમ્ર પ્રયાસ હતો કે હું આપ સૌ વૈષ્ણવો સાથે આ જ્ઞાન શેર કરું. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરશો અને કોમેન્ટ્સમાં જણાવશો, જેથી આપણે સુધારો કરી શકીએ. આ વિડિયો કૃપા કરીને વોટ્સએપ પર શેર કરો
જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન મેળવી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરો અને સૂચવો કે અમારે અમારા આગામી વિડીયોમાં કયો વિષય કવર કરવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.